ज्ञानी पुरुष पासे मुक्तिनी चावी पाड़ी अम्मी केवा पुण्यशाली आगम स्वरूप थाऊ हे मार्ग मुक्तिनो छे आगम स्वरूप थाऊ हे मार्ग मुक्तिनो छे सप्तक मा क्षमाऊ आस्वाद श्रुतिनो छे सप्तक मा क्षमाऊ आस्वाद श्रुतिनो छे आस्वाद श्रुतिनो छे वांदाने वचकासौ अज्ञान मान्यताओ एणे दिवी उड़ावी वांदाने वचकासौ अज्ञान मान्यताओ एणे दिवी उड़ावी अम्मे केवा पुण्यशाली भगवाननी भूमिका आदे मैं निहाड़ी जो विश्वना करारो लावे छे बेकरारी जो विश्वना करारो लावे छे बेकरारी ते माय मिश्र चेतन दावा करे करारी ते माय मिश्र चेतन दावा करे करार दावा करे करारी आरोपी माही जज कहे छे अमोने आत्मा रूपे जो जीत तारी आरोपी माही जज कहे छे अमोने आत्मा रूपे जो जीत तारी अमे केवा पुण्यशाली भगवान नी भूमिका आदे मैं निहाड़ी अमे केवा भाग्यशाली ज्ञानी पुरुष पासे मुक्तिनी चावी भाड़ी अमे केवा पुण्यशाली। जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय सच्चिदानंद हिताक्षी बा। जय सच्चिदानंद रानी दादा। ए त्रिमंत्र बुलाए श्री ओ त्रिमंत्र बुलाए आई से हाँ जय सच्चिदानंद। नमो वीतरागाय नमो वीतरागाय नमो नमो अरिहंताणं अरिहंताणं नमो सिद्धाणं नमो सीताणं नमो आयरियाणं नमो आयरियाणं
वज्जायाणम, वज्जायाणम, नमो लोए सव साहुणम। नमो लोए सव साहुणम, ऐसो पंच नमुक्कारो, ऐसो पंच नमुक्कारो, सव पाव प्रणासनो, सव पावक पणासनो, मंगलाणं च सवेसिं, मंगलारम च सवेसिं, परमं हवै मंगलम्। पढ़वाम हवाई मंगलम। वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद, जय सच्चिदानंद। जय सच्चिदानंद। ओके तक्षिबा, हे सच्चिदानंद, हे दादा भगवान, आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं अपने हेल्थ को कभी भी कॉम्प्रोमाइज ना करूं, ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे ध्येय को यानी कि पढ़ाई और सत्संग में हमेशा सहायक बने। मैं पढ़ाई में बिल्कुल सिंसियर रहूंगी। मैं बुरी सोबत से यानी कि कुसंग से हमेशा दूर रहूंगी, और कुछ भी हो मेरा सत्संग कभी भी ना छूटे, ऐसी परम कृपा करना। प्राप्त मन वचन का प्रयोग और अपने आत्मा का उपयोग केवल परोपकार यानी कि जीव मात्र की सेवा में ही करूँ, जो सबसे बड़ा मानव धर्म है। मैं हमेशा अपने स्वयं और अन्य सभी लोगों के साथ के जीवन व्यवहार सिंसियर, मॉरल और प्योर बनी रहो, ताकि मैं बराबर दादा भगवान के जैसे मैन ऑफ पर्सनैलिटी बन पाऊँ। हे दादा भगवान, मैं आगे से अपने माता पिता की हर बात सुनने का संकल्प लेती हूँ, और उन्हें कभी भी अहंकार से जवाब नहीं दूंगी। कृपया इस संबंध में मुझे अनंत आर्थिक शक्ति प्रदान करें। सच्चिदानंद। अच्छा श्रेया, हाँ जय सच्चिदानंद। हे दादा भगवान, मुझे पढ़ाई में समझने में जो भी बाधाएं अंतराय आते हैं, जो भी ऑब्स्ट्रक्शंस आते हैं, उन सभी को तोड़ने का मैं दृढ़ निश्चय करती हूँ। आप ऐसी कृपा करें कि जिससे मेरे दर्शन ऊपर के आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से, आप मुझे परम शक्ति दे। जय सच्चिदानंद। श्रेया हे दादा भगवान, हे हे दादा दादा भगवान, भगवान, हम हैं आपके बच्चे, हम हैं आपके हम बच्चे, हैं सच्चे, दिल के हम हैं सच्चे, फिर हैं भी है सच्चे। काम करेंगे अच्छे अच्छे काम काम करेंगे करेंगे अच्छे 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 हे ओके। और पहले बेनिफिट्स प्रेयर कोई ने आवड़े छे याद छे एक हर पिता हेल्थ ने सोचने का बस आवड़े छे कयो आवे छे स्टडी हेल्थ एंड स्टडी नहीं। नहीं बोलो। ये सच्चिदानंद, कड़ी मेहनत, ईमानदारी और नैतिक प्रयास से अध्ययन करने से उत्कृष्ट गुण देगी, अपने लक्ष्य और सफलता को खुशी को प्राप्त करवाएगी। ये दादा भगवान, मुझे इस संबंध में शक्ति दे। वेरी गुड, स्टडी आवड़े छे हाँ, बोलो। अभ्यास में सखत मेहनत, प्रामाणिकता, अनैतिकता उत्तम गुण आपसे मारा लक्ष्य और सफलता ने सुख प्राप्त कराशे। हे दादा भगवान, मने आ बाबते शक्ति आप। वेरी गुड, त्रीजी आवड़े छे सत्साधन में, हाँ, कोरल आवड़े छे। सच्चा दररोज निष्ठा पूर्वक બધા સત્સાધનો કરવાથી મારું મન મજબૂત થશે, મારું ચિત્ત એકાગ્ર થઈ મારા ત્રણ ધ્યેયો નિશ્ચિત કરાવશે, મારી શક્તિ વધારશે, મારું જ્ઞાન વધારશે, મારો વ્યવહાર સુધારશે, દાતા ભગવાનના આશીર્વાદ મેળવશે અને તેમના જગત જગત કલ્યાણમાં નિમિત્ત બનાવશે।
भगवान मने आ बाबते शक्ति आपो जी सच। ओह वेरी गुड, आई एम रियली प्राउड तमे, हे यू तमे दरोदा सांभळो छो? हाँ हाँ करो छो, दरोदा करो छो? तो ना दररोज नहीं करती। क्या थी, याद आ गई? वंडरफुल वंडरफुल, दैट इज वेरी वेरी गुड वेरी गुड, यू नो, ओके वेरी गुड। चलो हवे ओके, शेर तो नहीं आई, तोरो लावी थी फ्राइडे, हिताक्षी बा होमवर्क हुआ तू याद छे? તો કે આપણે આપણી વાણી થી કાપવાનું નથી, એટલે કોઈ બોલે તો વચ્ચે નથી બોલવાનું। વેરી ગુડ, તો તમે એના પર બાર આપેલો? તમે એના પર બાર આપેલો એટલે દેખ નોટિસ કરેલી કે ત્રણ ત્રણ દિવસ તમારી ભાષા કેવી રહી, કેવી રીતના મમ્મી સાથે, પપ્પા સાથે, બેન સાથે? અમારી ભાષા તો સારી રહેતી, પણ આજે સર આજે સાયન્સના સર પ્રત્યે બગડી ગઈ હતી। કોની સાથે શું સાયન્સના સર હારા થયું હતું? ચેનલ સર સમજાવ તો કઈ સમજાતું ભી નથી, અને અલગ અલગ ટાઈપનું પૂછે તો કઈ ખબર ના પડે। તો તમે શું કર્યું, ટીચર ને શું કહ્યું? ટીચર ને નતું કીધું, મારી ફ્રેન્ડ ને કીધું તો આ કયા ટાઈપ ના સર છે, આવું કેમ કરે છે। તો ટીચર ગુસ્સે થઈ ગયા? ટીચર ને નતું કીધું, મારી ફ્રેન્ડ ને કીધું તું કે સર કેમ આવું કરે છે, ટીચર ને ઓ નતું કીધું। ફ્રેન્ડ, ગુડ, શું ટોપિક શું હતો? સાયન્સ ના સર સમજાવે કે સમજાતું નતું, એટલે સાયન્સ નો ટોપિક શું હતો? ફોર્સ એન્ડ પ્રેશર, શું ફોર્સ એન્ડ પ્રેશર, પેલું ના આવ્યું? ફોર્સ ઇઝ ફર્સ્ટ, ફોર્સ ઓફ ફોર્સ એન્ડ પ્રેશર, રાઈટ? તો ફોર્સ એન્ડ પ્રેશર, યુ સ્ટડી ઇન ઇંગ્લિશ ઓર ગુજરાતી? ઇંગ્લિશ તો વોટ ઇઝ ફોર્સ? એટલે આપણે કોઈ વસ્તુને ધક્કો મારી કે ખેંચીને ફોર્સ કહેવાય। ધક્કો તો આપણે આપણી લેંગ્વેજ માં, વોટ ઇઝ ધ સાયન્ટિફિક લેંગ્વેજ? શ્રેયા, યુ નો વોટ ફોર્સ ઇઝ? યસ ઓકે, વોટ ઇઝ ફોર્સ? પુશ ઓર પુલ ઓન એન ઓબ્જેક્ટ વિથ અ માસ કોઝિસ ઇટ ટુ ચેન્જ ઇટ્સ વેલોસિટી। સર જોરથી બોલો પ્લીઝ. The push or pull on an object with a mass causes it to change its velocity. Very good. So, you know, force is always in relation with mass, right? Okay, anyway, so yeah, what kind of standard watch mo he talks about? 3 atome, Seventh. but tamay, you go private school, so you are ahead, right? A little bit. તમે કરિકુલમ અહેડ હશો ને, સો યુ નો યુ પીપલ નીડ ટુ ટોક ટુ ઇચ અધર, કે ભાઈ તમે યુ નો ફોર્સ વિશે શું આવડે છે, યુ નો ધીસ ઇઝ ઓલ અવર વન ફેમિલી ને. તો ચિતાક્ષી બા, યુ કેન સમ વન્સ ઇન અ વાલ કોલર એન્ડ સે હે વોટ ઇઝ ફોર્સ? ઓકે શ્રેયા, ડીડ યુ ડુ ધ હોમવર્ક? નો. તોરલ, Toral, you were there Friday? And you forgot. Anyway, do you talk nicely to your mommy all the time? Yeah, sometimes. Sometimes. How about your sister?
I don't talk nice to her sometimes. How about your teacher? Yeah, I do. You don't have a problem with teacher? No. Okay, Divakanji. See, you Gujarati, Hindi, ne? ના હવે ગુજરાતી કરો ને બધા ગુજરાતી સમજે છે. ગુજરાતી ઇંગ્લિશ દેખો, અરે કેવું છે, ટીચરની જોડે ક્યારે પણ ગમે તેમ બોલતા નથી, કેમ એવું? અને નાની બેન છે એની જોડે ગમે તેમ વાત કરવાની સમટાઈમ્સ, અને મમ્મી જોડે પણ સમટાઈમ્સ. તો મમ્મી તો બિગર ટીચર ના કહેવાય ટોરન, કહેવાય કે ના કહેવાય? તો પછી એટલે આ તો આપણે એક વસ્તુ સમજવાની છે. શું દીપકાજી, અભી હિન્દી મેં કહો. હા દેખો, એસા હે ના કે જૈસે પોલીસ કે સાથ કોઈ ગડબડ કરતા હૈ, પોલીસ કે સાથ સબ લોગ અચ્છે સે બાત કરતે હૈ ના, બરાબર હૈ? ક્યું પોલીસ અચ્છે, वो हमें कुछ गलत भी बताते हैं ना, फिर भी बड़े अच्छे से साफ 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 करके करते हैं, करते हैं कि नहीं ऐसा, बोलो ना. तोरल बोलो बोलो. फिर भी हमारी हमने और यानी कि दादा भगवान का साइंस क्या बताता है, लाइफ साइंस, कि जहां हमारी गलती होती है उधर हमें क्या करना चाहिए. हाँ, क्या करना चाहिए गलती होती है तो? हाँ, प्रतिक्रमण करना जरूरी है. हाँ, प्रतिक्रमण करने का, जहाँ जहाँ हमारी गलतियाँ होती है तो प्रतिक्रमण ही उसको करेक्शन कर देगा. समझ में आया? हाँ, ऐसा है. तो गलतियाँ तो सबसे होती है. रणनी दादा, आप तो गलती करते नहीं है ना? नहीं नहीं करते ना. तो फिर क्या करते हैं आप? हमको तो प्रतिक्रमण ही करना मांगता है. समझ में आया? गलतियां हो जाती हैं, हम करते नहीं है. समझे बेटे? समझ में आया? गलती करने का मतलब क्या है? जानबूझकर हम गिरते हैं कभी? नहीं. अब ये जानबूझकर गिरता है? नहीं. धैर्य भी कभी कभी गुस्से में आता है तो जानबूझकर गिरता है. कोई ये बात है, जानबूझकर कोई गलती करते नहीं है, गलतियां हो जाती है. और इसीलिए बताया है कि गलतियां जब जब हो जाती है, आप प्रतिक्रमण करके माफी मांग कर दोबारा तय करो कि मुझे गलती नहीं करना है, तो फिर गलतियां होगी ही नहीं, करते नहीं है. लेकिन हमारी भाषा में हमेशा बोलते हैं, आपने ऐसा किया वैसा किया, मैंने ऐसा किया मैंने वैसा किया. समझ में आया? समझ में आया? ये साइंस, ये लाइफ साइंस अगर आपको अभी ही समझ में आ जाता है और यू स्टार्ट इम्प्लीमेंटिंग इट, यानी आप उसका यूज करना शुरू कर देते हैं, तो दादा भगवान को 50वें साल में ज्ञान प्रकट हुआ था. आपको बहुत जल्दी प्रकट होगा. रणनी दादा, बात सही है? हाँ, बहुत बिल्कुल. दादा भगवान ने यही किया कि जहां जहां गलतियां हुई ही, उन्होंने वो सभी गलतियों की माफी मांग ली और माफी मांग कर तय किया दोबारा ऐसा नहीं करना है. तो ऐसा करेक्शन करते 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 एट द एज ऑफ 50, 50वें साल में अंदर दादा भगवान प्रकट हो गए. समझ में आया सबको? हाँ. तो श्रिया बेन, समझ में आया? हाँ. नहीं है तकलीफ? समझ में आया?
तोरण, अव्यय, हाँ ऐसा है गलतियां हो जाती है, कोई पूछे ना पूछे, कहे ना कहे, लेकिन जब जब गलतियां ऐसे होती है तो उसको पहचान करके माफी मांग कर दोबारा तय करो नहीं करनी है। तो जितनी गलतियां आपने देखी, पहचानी, माफी मांगी, दोबारा नहीं करने का तय किया, उतना अंदर आपके अंदर दादा भगवान खुले हो गए। दादा भगवान को खुला करना है ना, हम वही तो प्रार्थना बोलते हैं कि दादा भगवान जैसे उत्कृष्ट व्यक्तित्व के मानवी बनना है, मैन ऑफ पर्सनालिटी बोलते हैं ना, प्रार्थना में बोलते हैं कि नहीं, हाँ ये बात है, समझ में आया? तो हाँ ये क्योंकि हमारे लाइफ के इतने सारे पहलू हैं, इतने सारे एस्पेक्ट्स हैं कि जहाँ पर गलतियाँ होती रहती है, क्योंकि वहाँ हमने कभी लक्ष्य नहीं दिया है, अटेंशन नहीं दिया है कि ये भी नहीं करना चाहिए, ऐसा नहीं करना चाहिए, ऐसा नहीं बोलना चाहिए, ऐसा नहीं करना चाहिए। लेकिन जैसे जैसे हमें पता चलता है, आप माफ़ी मांगेंगे, तय करेंगे, तो उतना मैटर क्लियर हो गया, वो पहलू हमारे क्लियर हो गए, समझ में आया? और इतने आपके अंदर दादा भगवान खुले हो गए, प्रकट हो गए, समझ में आया ना? धैर्य कि मम्मी को मौका देंगे डांटने का, अभी डंडी दादा को डांटने का मौका देना है आपको, नहीं देना है? हाँ नहीं हाँ दे बस, वेरी गुड, माय ब्लेसिंग, यही सच्ची धारणा। गुड। तो अभी आपको तो बहुत अच्छा स्कोर आया, कॉन्ग्रेचुलेशन। तो आप टीचर के बारे में कभी बुरा सोचते हैं कि नहीं? नहीं कोई कोई भी टीचर? नहीं ओ दरिये, आप मेरा कभी ना कभार मैं मतलब अगर मुझे कुछ समझ में नहीं आता मैं कभी ना कभी गलती से सोचता भी हूँ। तो, और आपने रिपोर्ट क्यों नहीं भेजा आज? दादा मेरे स्कूल से यार आने के बाद टाइम ही नहीं मिला। कोई एक्सक्यूज है कि नहीं लिखने का रीजन है? रीजन भी रीजन कैसे हो सकता है? रिपोर्ट नहीं भेजते है तो दस खाना खाया था आज? दादा रीजन भी है और वो भी है ना रीजन फालतू। तो हो ही नहीं सकता है। ओके, रीजन क्या होता है? कोई नहीं करने का तो रीजनिंग सब मिलता है। देखो ये सब ने भेजा है आज, आज तो नवीन ने भी भेजा है। अभी आपको क्या हो गया था स्कूल में? स्कूल आपको क्या हो गया था स्कूल में? हाँ, में फ्रेंड्स के साथ आप ये लिखा है ना? हाँ वो मैं बैठा था तो उसने मुझे ऐसे छेड़ा तो मुझे गुस्सा आ गया उसमें। ओके, और दूसरा दूसरा आज तो रिपोर्ट तो सबका बहुत अच्छा है, कभी अभी आपका फर्स्ट है तो बहुत डी है, दूसरा में सब डी नहीं है, वेरी गुड। रे आपको क्या हो गया, एक्सरसाइज का क्या हो गया आपको? रे पढ़ने करने का है? ओके, आप इतना से बा आपको तो 2 दिन से तो परफेक्ट स्कोर आता है, क्या हो गया आपको? ओरल आपको क्या, किसमें दिया है? सत्साधन में? साधन क्यों, क्या हो गया सत्साधन में? हाँ मेरा दो बाकी रह गए हैं तो करने का है कि नहीं, पूरा करने करना का? तो एक ए लिखने का है,
सिंसियरिटी से करने का है तो ए लिखेगा। ओके सो दीपक दादा, ये वेरी इम्प्रेसिव इन लोग का, आप देखना हो एक, अभी जो ध्यान रखना तो सबका भी ए वेरी इम्प्रेसिव स्कोर कर रहे थे दीपक दादा। वेरी देरी, आप तो मालूम नहीं कब सीरियस होने वाले हैं, आपको नौ कलम आ गए नहीं आए? देखो दीपक दादा, नौ कलम भी उसने इतना दिन से नहीं पक्का किया। अभी पक्का कर लेना। हाँ ठीक है, एवरीडे एवरीडे एक एक करते रहना, 10-15 डेज में कंप्लीट हो जाएगी। थैंक ओके, यस वेरी गुड। यू दीपक दादा, एक एक क्यों करते, उसको टाइम बहुत है उसके पास। बात सही है, लेकिन अभी स्कूल का कमिटमेंट, घर में भी वो सब होता है, तो एटलीस्ट अभी 15 डेज में कर देना। उन्होंने कहा तो अभी हमको वी शुड एक्सेप्ट दैट। अब तो हाँ, मैंने कोई भी बोला 1 वीक में बोला था, हमको नहीं किया। तो अभी रिवाइज डेट्स। नो, इफ यू टाइम दव्य, यू शुड जस्ट, वो तो इतना काम आएगा आपको, आपको मालूम नहीं कैसे काम आएगा वो। ओके श्रेया, श्रेया नौ कलम कैसे काम आने वाले हैं आपको? बच्चन कायर वाणी सबको ठीक करेगा, हमको समझ आएगा कि हमारे सराउंडिंग्स में क्या हो रहा है, कब हम डुबाते हैं और क्या गलती करते हैं। वेरी गुड रिताक्षी बा, नौ कलम से हम दादा भगवान जैसे बन सकते हैं, बन पाऊंगी और मन वाणी का ऐसे भूल नहीं होगी। वेरी गुड तोरण, अव्यय, कलम से हमको अपनी गलतियां पता चलती है और कौन सी गलती है उसमें से मालूम पड़ते हैं आपको? क्या किसी को गुस्सा नहीं होना ओके दूसरा, और इताक्षी बा, दूसरा हम दादा भगवान जैसे बन सकते हैं, क्या? हम दादा भगवान जैसे बन सकते हैं। आपने तो वो तो बोला क्या, मिस्टेक्स में से अब ये बोलता है उसमें से मिस्टेक्स अपना मालूम पड़ता है। उसने एक तो बोला कि गुस्से नहीं होता किसी को दुख देने का, दूसरा श्रेया किसका हम नहीं दुबाना, तो बोला, दूसरा हम नो है, समरसिक हो रहा, नो नो मिस्टेक्स उसमें। हाँ समरसिक हो रहा, हम नंबर समरसिक हो रहा। डाउन डाउन द लाइन जाओ ना, नंबर टू बोलो, नंबर टू में क्या, नंबर वन क्या तो हो गया, नंबर टू में क्या मालूम पड़ता है? कोई भी साधु साध्वी उनका उनके प्रति उनका हम नहीं दिखा। नंबर टू वो है, नहीं वो धर्म धर्म भूल गई। ठीक है धर्म, आप मम्मी को तो हैरान करता है वो, मम्मी का धर्म करने, यू कैन वायलेट देन ना मम्मी का धर्म भी, सबका धर्म होता है ना, बिहेवियर्स एंड ऑल दैट स्टफ इज पार्ट ऑफ धर्म। नंबर थ्री श्रेया, अभी का हम ना दूं, नंबर थ्री साधु साध्वी या फिर कोई कोई डॉक्टर हो। हम बुरे बुरे नहीं बोलता। नंबर फोर तिरस्कार क्या विधि मात्र को ना पहुंचे, बोला सर? अभाव तिरस्कार किसी भी जीव मात्र को ना पूछे।
नहीं उसको ये मालूम पड़ा कि किसी को अबाउट चेयर्स का किया कि नहीं, वो मिस्टेक है इसमें। आप बोला ना अभी ने कि मिस्टेक्स अपनी गलती किधर होता है, वो अबाउट चेयर्स का किया कि नहीं वो मिस्टेक है। नंबर फोर, नंबर फाइव, हाँ, हाँ बोलो कठोर दर। पाषाण और जो लास्ट कर्म होता क्या है उसका मतलब क्या होता है? जो बोला? लास्ट कर्म है ना नव कर्मों में से, उसका मतलब क्या है लास्ट वाले का? आई डोंट आई कैनॉट हियर, क्या बोलते हैं लास्ट नाइन्थ कलम है ना, उसका मीनिंग क्या होता है? आपको मालूम है क्या होता है वो कौन सी कलम है? तो जल और आपको कल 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 जगत कल पढ़ के क्वेश्चन करना। ओके, चलो जल्दी टाइम हो गया है। नंबर फाइव में क्या गलती हो सकती है? हमें कठोर भाषा और तंतीली भाषा नहीं बोलती। वेरी गुड। नंबर सेवन में ओके, वो स्किप करेगा आपके लिए। नंबर एट, नंबर 8 में हमें किसी भी कोई यहाँ पर है या कहीं पर और आठवीं ओके कलम बोलेंगे भी तुम्हें पता चल जाएगा। देखो बच्चे प्रत्यक्ष लोग, कल कल का होमवर्क, नव कलम में क्या गलती मिल सकती है आपने, वो चर्चा करेंगे। ये फंडामेंटल हमको तो मालूम था, सबको आता है। अभी वी विल गो फंडामेंटल। ओके ओके, इफ यू कैन, यू वांट टू से समथिंग? टाइम हो गया है। नहीं, राइट है, बराबर है। नौ कलम को अच्छे से, उसका मतलब यह है कि आप नौ कलम बोलते हैं लेकिन उसके पीछे की समझ आपको पक्की कर लेनी है, तो ये प्लीज कर लेना। अगर नहीं समझ में आए तो मम्मा को पूछ के पक्का कर लो, ब्रीफ अंडरस्टैंडिंग कि उसका मतलब क्या होता है। जय सच्चिदानंद। That's a good one. Talk to your parents के इसमें एक हाँ एक कलम में क्या क्या गलती हो सकती है, कल डिस्कस करेंगे। ओके ओके, सॉरी महेश जी, तुम्हें लेट आवे इसलिए कंटिन्यूटी रखी। हाँ फाइन, आई कैन आई लीव नाउ? या नाउ महेश जी, ओके नो प्रॉब्लम। या ओके। जय सच्चिदानंद माय चैनल टीम, प्लीज जय सच्चिदानंद। सच्चिदानंद किड्स, Oh, but are जय you सच्चिदानंद। coming back ना दीपकान जी? आई विल बी देयर, आई विल बी देयर। ओके हाँ, Because I have to leave ना? Okay. If you फाइन don't फाइन, feel बिफोर दैट इट विल हैपन। जय सच्चिदानंद। okay, जय सच्चिदानंद। ओके महेशान जी, अपने हवे हाँ पद सांभळीशु। हाँ हाँ रिकॉर्डिंग करने थे। ओ क्या बात है। ओके जय सच्चिदानंद रामी बहन। जय सच्चिदानंद महेश आनंद जी, जय जय सच्चिदानंद। ओके श्रीकृष्ण। हम कुछ हो ओके मम्मी में। जय सच्चिदानंद। बुद्धि ना व्यभिचार की, ऊब जगत स्वागत, भ्रांति छेदक अब छोड़ा हो जगलत, चित्र विचित्री बड़ा करा, तृण भूता आदल, जन्मे मरे जे जीवन, निशाणिया बाण, गुटवा सहला एक, भोजन ने संडास, जन्म जन्म ने आदतों, चार गति लीबा, ब्रह्मचारी परसान मास, जय बजरंग विलास, पिए अमित
स्पेशल वर्ण शंकर विलास बाबा बावलिया श्रमिक सायोगिक बैठक प्राकृतिक निष्ठा जगत उपमहिमेन खंडन मंडन पटाकरा क्यों हे तू आश्रय वाका जड़ निराशरा द्वंद जमति अशरम त्याग ग्रहण मूल अटकण जड़ बुद्धि कारण कार्यति चक्रमा मूड बहिर्मुखी मांडी दुकानु धर्मनी योगी पन भोगी बाबा कायम जगतनी देहमता रोगी त्रिजो वाथी पाप होय शाने धाव्यो मा बापन पेटे जन्म लई पीछे कर पजेता पौरुष ज्या प्रगट्यो नहीं त्या सुधी तुझ स्त्री आत्मा भिन्न लिंग भेद थी वेणु योगेश्वरी व्रजमा पुरुष कृष्णनी मीरा गोस्वामी शास्त्र जगमा पुरुष अक्रमे दादा ज्ञानी सुपात्र परमाणु साखे रमा मोह कपट स्त्री पन मान अहमने क्रोधति लिंग पुरुष संबन प्राकृत अवस्था स्त्री पुरुष ते माशाने चौ आत्म गुण थी एक सहु मूल व्यापारे को जननी जन देवी तरा चाहे स्त्री या पुरुष बैठक कायमनी नथी अनामिनो तखलु मात्र अवस्था कुदरती मूल मती रचना जाने वेदी आवे मूल चतुर सूजा बुद्धि ना व्यभिचार थी ऊब जग कवि स्वागत भ्रांति छेदक आगे जगला बुद्धि ना व्यभिचार थी ऊब जगत स्वागत भ्रांति छेदक जगलत सच्चिदानंद જય સચિન. આ બહુ સરસ પદ કાઢ્યું તમે, ગાયું બરાબર. કેમ આ હાથમાં આવ્યું? આ એટલે આવ્યું કે હમણાં આપણે જાત્રાઓ કરી ને તો એમ દેખાયું કે દાદાએ કેવું આ બધામાંથી કાઢી દીધું આપણને એમ કે કોઈ આજ આજ મત આજ સમયમાં આપણે રહેવાનું આજ આપણું આટલું જ આપણે આમ આપણે કરવાની ક્રિયા કરવાની આ બધામાંથી દાદાએ આપણને કેટલું બધું બહાર કરી દીધું. અને આજે ત્યાં પ્રોગ્રામ હતો ને તો પણ એવું થતું હતું કે 18 અભિષેકમાં પૂજા કરવાની આપણે આ બધા ભગવાનની પૂજા કરવાની પણ વચ્ચે વચ્ચે જ્યારે બધા પદો સાંભળતા હતા અને નિમેશ આનંદજી બધું કહેતા હતા ને કે આપણને શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થયું છે અને આપણે ભાવથી સિમંદર સ્વામીના
પાસે જવા માટે આપણે બધા આપણા કારણ થઈ રહ્યા છે, સેવાઈ રહ્યા છે. તો આ પદ થી એમ થયું કે આ જગત કેવી રીતે દાદા આ જગત માંથી આપણને બહાર કાઢી દીધા. એટલે મહેશાનંદજી બરાબર છે વાત? હા, એટલે તમારી એટલે ગ્રહણ ત્યાગ માંથી જે ગ્રહણ ત્યાગ માંથી જે હતું ને એ ત્યાગ આપણને. કરવાનો બુદ્ધિનો ભાગ વધારશે. બુદ્ધિ આપણે જે પજવે જે વિચારણી એ આખી એના જગત ઉભું થયું. એટલે આ બુદ્ધિ ક્રાંતિ છે તથા ઘોડાઓ જગત પર. એટલે આ બુદ્ધિ પર વધારે ભાર મૂક્યો છે. તમે સિલેક્ટ કર્યું છે તમારી રીતે બરાબર છે. પૂછવું હોય તો પૂછજો, આમાં કઈ જાણવું હોય. બાકી પદ તો કવિરાજ નું એટલે સવાલ જ નથી. બધા પદો સિલેક્શન. મહેશ્વરજી, વ્યભ્યાચારી નો મિનિંગ શું થાય? પેલું પેલી જ લાઈન. અચ્છા, વ્યભિચાર થી, બુદ્ધિના વ્યભિચાર થી ઉભું જગત સ્વગત. બુદ્ધિના વ્યભિચાર એટલે બુદ્ધિ જે બધું વિપરીત બુદ્ધિ છે ને, આપણે વ્યભિચાર કરાવે, અવળું કરાવે, બીજાના દોષ દેખાડે, ખોટું કરાવે. વ્યભિચાર, વ્યભિચાર એટલે જે રોંગ થિંગ કહીએ ને આપણે, ખરાબ દાનત આપણી ભોગવી લેવાની, બાળકની ભોગવી લેવાની વૃત્તિ, બુદ્ધિને વ્યભિચારી થઈ ગયું. ઉભું જગત સ્વગત, એનાથી વ્યભિચારીની બુદ્ધિ ત્યાં જગત ઉભું થયું એમ કહેવા માંગે છે. ક્રાંતિ છેદક આ ઉડાવો જગત. ક્રાંતિ છેદક આ જ્ઞાન એવું છે દાદા ભગવાન દશા પામ્યા છે. આ ક્રાંતિ ને છેદ છેદ કર ઉડાડનાર છે, હું ને મારું બંને ઉડાવનાર એવું આ જ્ઞાન છે. અભૂત પુરુષ દાદા ભગવાન માટે વાપ. હા બોલો, શું કહો છો અમીબેન? પર કરી નાખીને એટલે અભૂત. ક્રાંતિ છેદક આ એટલે આ બુદ્ધિ નો છેદ કરી નાખો. હા, બસ એ એટલે કહેવાનું કે આ વ્યભિચારીણી બુદ્ધિ આપણને જે જ્ઞાન મળ્યા પછી આપણે વિપરીત બુદ્ધિ નો છેદ ઉડી જાય છે અને સમ્યક બુદ્ધિ પ્રાપ્ત થાય છે. એટલે ભ્રાંતિ છેદક. ભ્રાંતિ એટલે કઈ ભ્રાંતિ? જે પણ હું ને મારા પણ જે ઊભું થયેલું, હું જ અમી બેન છું, એ મોટો મોટી ભ્રાંતિ હતી. અને આ રીતે એ છોડાવો કે છે જગત અલગ, એટલે આપણી જગતની જે માન્યતા છે, હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એ બધું આ જ્ઞાની પુરુષ જે આ ભ્રાંતિ છેદક આ અભૂત. અભૂત એટલે આ જ્ઞાની પુરુષ જે બુદ્ધિનો છાંટો નથી, એ પુરુષ આખી આ ભ્રાંતિ છેદ ઉડાવી નાખે છે. એટલે આ મન વચન કાયરૂપી જગત ને માન્યું છે હું ને મારું, એ લત આખી છોડાઈ દે છે. છોડાવો જગત લત, જગલત. મોટો મોટી જગલત કઈ? દેહાત્યાસ, દેહ ને પોતે માનેલો કે આ દેહ મારો છે, હું દેહ છું. એ કે છે અહંકાર, મારો છે મમતા. એટલે અહંકાર ને મમતા નો છૂટાઈ દે છે અભૂત પુરુષ, એવું કહેવા માંગે. બુદ્ધિ છેદક આ અભૂત. આપણે પાસે થોડો ટાઈમ છે, કોઈ ક્વેશ્ચન નથી, તો થોડું વેરી શોર્ટ માં થોડું થોડું બતાવી દો ને. હા, એમ એમ આપણે સારી વાત કરીએ છે. અમી બેન ને જરા સિલેક્ટ કરવા દો અમતી. ઓકે ઓકે, એટલે પછી કરીશું. ઓકે, આ આનો આનો સમજાવો. ખંડન મંડન ફટાકડા ક્યાં હેતુ આશ્રય, વાકા જળ નિરાશરા દ્વંદ જ મતિયા શરમ. એટલે ખંડન મંડન ફટાકડા એ જ મોટું કરે. હા, હવે દેખાશે. એક
કયો હેતુ આશય? હા એટલે થોડું બતાવો, આમાં જરાક વંચાય છે, થોડું બ્લેક થઈ જાય છે, થોડું ડાર્ક થઈ જાય. મંડન એટલે મંડન પટાપડા. હા કઈ વાત, કયો હેતુ આશય? વાંકા જળ નિરાશરા, દ્વંદ જ મતિયા સરમ. તરમ. એટલે તો આ શું પૂછ્યું છે આમાં? આસો કે ખંડન માંગે મંડન છે. એટલે એ શું કે છે કે આ કેવું છે કે આગળ આવીને બાવલા બાવલી આ આશ્રમી સંયોગિક બેઠક પ્રાકૃતિક નિષ્ઠા જગત રૂપ ઉપમહી મેંઢક. એટલે આ ખંડન મંડન જે કરીએ છે ને કે ભાઈ આ સાચું છે આ ખોટું છે એનું અખંડન મંડન કરે. ખંડન મંડન ફટાકડા એટલે ફૂટી જવાના બધા ફટાકડા. એટલે જેનું આપણે કયો હેતુ આશ્રય, આશય શું છે ખંડન કરવાનો, એવી વસ્તુને સાચી ખોટી કહેવી એને ખંડન મંડન કહે. મંડન એટલે માંડવું અને ખંડન એટલે તોડવું. ઓકે, ખંડન એટલે બ્રેક કરવું, મંડન એટલે એસ્ટાબ્લિશ કરવું. એટલે આ બધું ખંડન મંડન જે છે ને, આ સાચા ખોટા એ બધું ખંડન મંડન કહેવાય. કયો હેતુ આશ્રય, હેતુ શું છે ખંડન મંડન કરવાનો? કે વાંકા જળ નિરાશ્રય એટલે દ્વંદ જ મતિયા તરમ. એટલે પોતાનું મત એવું અંદર એટલું બધું વાંકાને જળ જેવું છે એના આશયમાં, એ બધું ખંડન મંડન કરે કે અમે કરીએ એ સાચું છે અને બીજા કરે છે ખોટું છે. પોતાની જ માન્યતા સાચી છે અને બીજાની ખોટી છે. પોતાની માન્યતા સાચી ઠેરવવા માટે બીજાનું ખંડન કરે અને પોતે પોતાની વાતનું ઠરાવવા માટે મંડન કરે. એટલે ખંડન મંડળ ફટાકડા નો હેતુ કયો? બધા ફટાકડા ફૂટી જવાના, ખંડન મંડન ફટાકડા કહે છે. કયો હેતુ આશય? આશય શું છે ખંડન મંડન કરવા? કે પોતાની દુકાન કાઢવી છે એટલે ખંડન મંડન કરે છે. તેના માટે કોઈને આપણે ખોટા કહીએ, કોઈ ધર્મને, કોઈ વ્યક્તિને, એટલે કે ખંડન મંડન કરવા જેવું નથી કે છે, એવું કહેવા માંગે છે. એ વાંકાના જળ નિરાશરા, દ્વંદ જ મતિયાસર, દ્વંદમાં જ પડ્યા છે ખંડન મંડન. એ વાંકાના જળ હોય એટલે તો જ આ બધું એવું કહેવા માંગે, કરવા જેવું નથી. આ બુદ્ધિ થી બધું ખંડન મંડન થાય છે, પક્ષપાત વાળું. પોતાની દુકાનો ચલાવવા માટે બીજાને તોડવાની વાત કરે, પોતાને માંડવાની વાત કરે, એસ્ટાબ્લિશ કરવું, માંડવું. ખંડન એટલે તોડવું અને મંડન એટલે માંડવું, એટલે એસ્ટાબ્લિશ, ઊભું કરવું. પોતાની દુકાન ઊભી કરવાની, બીજાની દુકાનો ખંડન કરે, ખોટી છે ખોટી છે, બધા ફટાકડા ફૂટી જવાના, એમ ફટાકડા જેવું છે. બોલો. પછી આમાં બીજે નીચે છે, પુરુષ જ્યાં પ્રગટ્યો નથી ત્યાં સુધી તુજ સ્ત્રી, આત્મા ભિન્ન લિંગ ભેદથી વેણુ યોગેશ્વરી. પુરુષ જ્યાં સુધી પ્રગટ્યો નહીં ત્યાં સુધી તુજ સ્ત્રી, આત્મા ભિન્ન લિંગ ભેદથી વેણુ યોગેશ્વરી. એટલે શું કે સ્ત્રી પુરુષ છે ને એ ભૂતગલનો સ્વભાવ છે, પણ આપણે આત્મા થયા, પૌરુષ થયા, જે આત્મજ્ઞાન આપણને કોણ છે, ત્યાં પછી વ્યવહારમાં રહે સ્ત્રી. ખરેખર આત્મા એ સ્ત્રીએ નથી, પુરુષે નથી, પછી કોઈ લિંગ નથી આત્માને, એમ લિંગ ભેદ ના હોય તારે ખરો પુરુષાર્થ. પૌરુષ, પુરુષ નહીં, પૌરુષ લખ્યું છે ત્યાં. પૌરુષ એટલે શું? આત્મજ્ઞાન. જ્યાં આત્મજ્ઞાન પ્રગટ થયું નથી ત્યાં સુધી આપણે હું સ્ત્રી છું, તું પુરુષ છે, નપુંસક છે, તે આ ત્રણ ભેદ છે. પછી પૌરુષ જ્યાં પ્રગટ થાય પછી એ સ્ત્રી પુરુષ કે કશું રહેતું નથી, પુરુષાર્થ પ્રાપ્ત થયો એને. પૌરુષ જ્યાં પ્રગટ થયું, આત્મા પ્રાપ્ત થયો, પછી પુરુષ પુરુષ થયો. છો ને સ્ત્રી હોય એટલે વ્યવહારથી સ્ત્રી કહેવાય, પણ નિશ્ચયથી પૌરુષ પ્રગટ થયું એટલે પોતે કોણ છે એનું ભાન થયું, પોતે પુરુષ થયો.
પુરુષાર્થ પ્રાપ્ત થયો, હું કોણ છું એનું ભાન થયું, એ પુરુષ કહેવાય. અને પુરુષ થયો એટલે પુરુષાર્થ મળે. પેલું તો હવે મન વચન કાયા સ્ત્રીનું હોય, નપુંસકનું હોય કે પુરુષનું હોય, એ ત્રણ લિંગ છે. એ તો કર્મને હિસાબે એને એ પુરુષનું મળ્યું કે સ્ત્રીનું મળ્યું કે નપુંસકનું મળ્યું. માણસ તો છે જ, જન્મ્યો એટલે માતાના પેટે, પણ આ પૌરુષ જ્યાં પ્રગટ્યું નથી, આત્મજ્ઞાન થયું નથી ત્યાં, ત્યાં સુધી બધું આ છે. અતિ જ્ઞાની પુરુષ પાસે આપણને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું છે, હું કોણ છું એ પ્રાપ્ત થયું છે, પુરુષાર્થ પ્રાપ્ત થયો છે, આત્મ પ્રાપ્ત થયો છે, પૌરુષ કહેવાય. પૌરુષ ત્યાં પ્રગટ એટલે વેણુ યોગેશ્વરી એટલે કૃષ્ણ ભગવાન માટે વપરાય, યોગેશ્વર કૃષ્ણ ભગવાન એવા. પછી આત્મ યોગેશ્વર કૃષ્ણ ભગવાન થઈ ગયા એવું કે છે. આપણે પૌરુષ કયા યોગેશ્વર, આત્મ આપણે યોગેશ્વર કૃષ્ણ ભગવાન જેવું આપણે આત્મા પ્રાપ્ત થયો, આત્મવત સર્વપુરુષેષુ એવી આખી દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે, પૌરુષ ત્યાં પ્રગટ થાય છે એવું કહેવામાં આવે છે. બસ બીજું તો અંકલ અમે નથી કરી પૂછ્યું. શું કહ્યું? બીજો કોઈ પ્રશ્ન નહીં. આમાં છે સેકન્ડ પેજ ઉપર માત્ર અવસ્થા કુદરતી મૂળ નથી રચના જાણે ભેદી આ અભેદ મૂળ ચતુર સુજાણ એટલે મૂળ ચતુર સુજાણ જાણે ભેદી આ અભેદ મૂળ ચતુર સુજાણ એટલે માત્ર અવસ્થા કુદરતી મૂળમતી રચનાર અને જાણે ભેદી આ ભેદ જે આ આ જાણે કે આ ભેદ અંદર શું છે એ પોતાને ખબર પડે કે આ મન વચન કાયા એ હું નથી, તું અભેદ છે, બધામાં હું આત્મ સર્વભૂતેષુ અંદરથી બધું ખબર પડે એ ભેદ જાણે. કયો ભેદ? જાણે ભેદી આ અભેદ, અભેદ સ્વરૂપ એને પ્રાપ્ત થાય. અભેદ સ્વરૂપ એટલે અભેદ સ્વરૂપ એટલે કયું? કે આ મન વચન કાયાથી હું ભિન્ન છું, શુદ્ધાત્મ. પછી આ ચતુર્ગતિ સુજાણ માંથી નીકળી જાય. આ ચતુર્ગતિ ચતુર સુજાણ જે ભટકવાનું છે મૂળ, એ મનુષ્ય ગતિ, દિવ્ય ગતિ, ચાર ગતિ ને ચતુર કહી, એમાંથી એ જાણે, એમાંથી નીકળી જાય. પછી જાણે ભેદી આ અભેદ, અભેદ સ્વરૂપ ની એનું ભાન થાય ત્યારે આ ચતુર્ગતિ માંથી નીકળી સાથીઓ દોરીએ છે ને આપણે ચાર ગતિ એટલે છેલ્લા પછી મોક્ષે જાય ચતુર્ગતિ માંથી નીકળી એવું કહેવામાં. અને આ ઉપર જે છે ને વ્રજમાં પુરુષ કૃષ્ણની મીરા ગોસ્વામી શાસ્ત્ર, જગમાં પુરુષ અક્રમિક દાદા જ્ઞાની સુપાત્ર. વ્રજમાં પુરુષ કૃષ્ણ શ્રી મીરા ગોસ્વામી શાસ્ત્ર, વ્રજમાં પુરુષ એટલે આ જે વૈષ્ણવ ધર્મ જે ખરો ને એમાં બધા ક્રમિક માર્ગમાં એ વ્રજમાં એ લોકો એવું માને કે આપણે વ્રજમાં વૈકુંઠમાં જવાનું છે એટલે વ્રજમાં પુરુષ કૃષ્ણ કૃષ્ણ ભગવાન વ્રજવાસી વાસી કહેવાય અને વૃંદાવનમાં જન્મેલા અને આ રીતે મીરા ગોસ્વામી એ લોકોનું ક્રમિક માર્ગું કહ્યું. પણ જગમાં પુરુષ અક્રમિક, જગમાં પુરુષ અક્રમિક દાદા જ્ઞાની સુપાત્ર એટલે આ પુરુષ બન્યા ને આપણે આ જગમાં આ મન વચન કાય રૂપી જગતમાં હું કોણ છું આપણે એનું ભાન થયું. અક્રમી પુરુષ અક્રમી અક્રમ જ્ઞાન પ્રાપ્ત થયું, પુરુષાર્થ પ્રાપ્ત થયો
કે દાદા જ્ઞાની સુપાત્ર, દાદાના જ્ઞાન ને આપણે સુપાત્ર બન્યા, પુરુષ થયા. એટલે પેલું બ્રજમાં એ લોકો પુરુષ કૃષ્ણ ભગવાન કે એ રીતે શ્રી કૃષ્ણ શ્રી ગોસ્વામી શાસ્ત્ર લખીશ, ગોસ્વામી શાસ્ત્ર શાસ્ત્ર એ કૃષ્ણ ભગવાન માટે બ્રજવાસી કહીએ છીએ, પુરુષ શ્રી કૃષ્ણ. ને આ જગ અક્રમિક પુરુષ પુરુષાર્થ ધર્મ સુપાત્ર જ્ઞાની સુપાત્ર દાદા જ્ઞાની સુપાત્ર, આપણે સુપાત્ર પ્રાપ્ત થયું દાદાના જ્ઞાન થકી અક્રમ વિજ્ઞાન થકી આ જગતમાં વનવજન જગત થી આપણે પુરુષ પ્રાપ્ત એનાથી જીવનેવા સાત્મા કે પુરુષ સાત્મા પદ આપણને અક્રમિક પ્રાપ્ત એ વાત થતી. બાકી તો બોલો વૈકુંઠ ધર્મમાં એનામાં જવાનું છે, વૈકુંઠ અને એ કૃષ્ણ ભગવાન બ્રજમાં જવાનું છે, એ પુરુષાર્થ કરતા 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 એ મીરાબાઈ પણ પુરુષાર્થ કર્યો, ગોસ્વામી શાસ્ત્ર એટલે ક્રમિક વાત અક્રમિક પુરુષ એવી રીતે દાદા જ્ઞાન સુપાત્ર દાદાના જ્ઞાનના સુપાત્ર અક્રમિક પુરુષ આપણે. એટલે આ બુદ્ધિ બુદ્ધિના જે બધા ખેલ હતા એનાથી આ આટલું બધું જગત ઊભું થઈ રહ્યું ને, હવે હવે આપણું બુદ્ધિનો આપણે છૂટા પડી ગયા, દાદા આપણને બુદ્ધિ થી છૂટા કરી દીધા એટલે આપણું જગત હવે શમી જશે એવું ને. આ બુદ્ધિ આપણે ખબર પડી કે આ વિપરીત બુદ્ધિ બે પ્રકારની, સમ્યક બુદ્ધિ અને વિપરીત બુદ્ધિ. આપણી આ બુદ્ધિ કેવી સમ્યક થઈ જ્ઞાન, પેલી વિપરીત બુદ્ધિ શું તો ભેદ કરાવતી, વિપરીત બુદ્ધિ દોષો દેખાડતી, વિપરીત બુદ્ધિ તારું મારું કરાવતી, વિપરીત બુદ્ધિ પોતાના પક્ષ લેવડાવતી. એટલે વિપરીત બુદ્ધિ બધામાં જ બધી લાલચો ને બધું એ બધું કરાવતી, ખોટા કામ કરાવતી, ભેદ પડાવે, કકરાટ કરાવે, તારી મારી કરાવે, હું તું કરાવે, અભેદતા ના લાવે, બુદ્ધિ ભેદ પાડે અને ઇમોશનલ કરાવે. એટલે કે છે કે આ જ્ઞાન પછી આપણને એ બુદ્ધિ સમ્યક થાય, સૌડી થાય, વ્યભિચારિણી બુદ્ધિ હવે રહી નહીં. વ્યભિચારિણી બુદ્ધિ કૃષ્ણ ભગવાને કહ્યું કળિયુગમાં વ્યભિચારિણી બુદ્ધિ પાપ કરાવે, વ્યભિચારિણી બુદ્ધિ ક્લેશ કરાવે, વ્યભિચારિણી બુદ્ધિ અવળી બુદ્ધિ એટલે વ્યભિચારિણી બુદ્ધિ વિપરીત બુદ્ધિ. જ્ઞાન પછી આપણી સૌડી થાય છે બુદ્ધિ, એટલે અવળી દેખાડે ખરું પણ આપણે અવળાના પક્ષ ના રહીએ, પ્રતિક જ્ઞાન લીધા પછી ઊભી થાય ડિસ્ચાર્જમાં પણ આપણે એનો પક્ષ ના લઈએ, એની પાસે પ્રતિક્રમણ કરાવીએ એના પક્ષમાં ના રહીએ, સૌડી બુદ્ધિ. એટલે આ દાદાની 5 આજ્ઞા આખી આપણને અભૂત બનાવવા માટેની બધી છે. આખી વિપરીત બુદ્ધિ જે દાદામાં ધીને ભરેલા માલ, એ આખું આ 5 આજ્ઞા એ બધો ભરેલો માલ ધોવાઈ જાય, ખાલી થઈ જાય. હા, હજુ બુદ્ધિ તો હેરાન કરે છે. એ બધી બુદ્ધિ જ્ઞાની પુરુષની 5 આજ્ઞા પાડવાથી એમની કૃપા ઉતરે અને આ બુદ્ધિ બધી અવળી સમય જશે. એટલે એ સમય જાય એટલે શું, એ બધી નીકળી જશે, કાઢી પડી જશે, એની તીવ્રતા ઓછી થઈ જશે, હેરાન તમને નહીં કરે, સમી જશે. ભરેલો માલ છે ને એ હેરાન કરે છે ને, જુએ તો મળ્યું પણ પછી બધું ચોખ્ખું કરતા કરતા વિપરીત બુદ્ધિ આ ચોખ્ખી આ દેવીથી દાદાની આજ્ઞા આપણે પાડીશું એમ એ બુદ્ધિ આપણને હેરાન કરતી એ સમી જશે, હેરાન નહીં કરે. અત્યારે તો જ્ઞાન છે છતાંય બુદ્ધિ તો ઉભી થાય છે ને, તારી મારી કરાવે છે, પેટ પડાવે છે. એ વિપરીત બુદ્ધિ ભરેલો માલ છે, એ 5 આજ્ઞા પાડીશું એમ દાદા ભગવાનની કૃપા, અંદર જ દાદા ભગવાન છે, 5 આજ્ઞા એ જ દાદા ભગવાન છે, એવું બધું થયું. એ બુદ્ધિ સમી જશે, વિપરીત બુદ્ધિ સમાવાનો એક જ ઉપાય છે.
आगरा इस दरगाह आगे। हाँ, आ बुद्धि आपने वर्तमानतामां रहेवा નથી દેતી। હા એ ખરું, આજ્ઞા નથી પાડવા દેતી, વર્તમાનમાં નથી રહેવા દેતી. આપણે એનો પક્ષ લઈએ ને, એ બુદ્ધિ જેટલી આપણે આપણે આજ્ઞાના પક્ષ લઈશું, આજ્ઞાનો પક્ષ લઈશું, દાદાનો પક્ષ લઈશું, દાદાની વાતનો પક્ષ લઈશું, એ બુદ્ધિ એની મેરે ખરી પડશે. આપણે કાઢવી નહીં પડે. પણ જો આપણે આજ્ઞાનો એનો પક્ષ લઈશું, તે બુદ્ધિ પછી ચડી બેસશે. આપણા એનું ઉપરાણું લઈશું. બુદ્ધિનું કામ શું છે? ભેદ પડાવવાનો, બીજા દોષ બીજાને દોષિત ઠેરવવાના, અને પોતાની ભૂલને છાવર, પોતાનો ભૂલનો પક્ષ લે. બુદ્ધિ એ જ કરે, પોતાની ભૂલ ના બતાવે, બીજાને ભૂલ બતાવે. એ વિપરીત બુદ્ધિ. બુદ્ધિનું કામ જ આ છે, પોતાની ભૂલ થાકે ને બીજાની ભૂલ ઉગાડી પાડે. એ બુદ્ધિનું કામ છે. જેમ જેમ જ્ઞાન સમજાય કે આ વ્યવસ્થિત શક્તિ કરતા છે, એ કરતા નથી. મારી ભૂલને વિભોજન થયું, મારે ભોગવવું પડે છે, મારી ભૂલ છે, એમ જ્ઞાનમાં આપણે પાકા થઈશું, આજ્ઞામાં પાકા થઈશું, એમ આપણી બુદ્ધિ મોડી પડશે, સમી જશે, નીકળી જશે. એ જ્ઞાનની કૃપાથી બધું થાય એવું છે. જ્ઞાનીની કૃપા એટલે દાદા ભગવાન, એ દાદા ભગવાન આપણી અંદર બેઠેલા છે. એ પાંચ આજ્ઞા સ્વરૂપે, જ્ઞાન સ્વરૂપે એ દાદા ભગવાન કૃપા આપણને ઉતરશે. એ દેવદેવની કૃપા ઉતરશે. આપણે જેટલા ચોખ્ખા રહીશું ને, જેટલી આપણી ભૂલો આપણે જોઈશું, એના પ્રતિક્રમણ કરીશું, એટલે ચોખ્ખા થયા કહેવાય. અને બીજાની ભૂલો જોઈશું, આપણી ભૂલોનો પક્ષ લઈશું, તો આપણે ચોખ્ખા થયા ના કહેવાય. દેવો પણ ચોખ્ખા માણસોને ચકતો છે. ભૂલ થવી એ ભૂલ નથી, તો ભૂલ થયા પછી તને એનું ઉપરાણું લઈએ છે ને આપણે, કઈ વાંધો નહીં, મેં કશું ખોટું કર્યું, ભૂલ ચલાવી લઈએ છે, પ્રતિક્રમણ નથી કરતા, ફટકો નથી રાખતા, એ મોટી ભૂલો છે. હા, એટલે ભગવાન શું કહે છે, ક્રિયા નથી જોતા અંદર વાળા શુદ્ધાત્મા ભગવાન. એટલે પછી એ ભૂલને પોતે કેટલી છાવરે છે, કેટલું ઉભરાણું લે છે, કેટલો ભૂલોનો પક્ષ લે છે, એ કે છે અંદર નોંધ થાય છે, ભગવાન નોંધે છે. અને આપણે કેટલા પ્રતિક્રમણો કરીએ છીએ પાંચ આજ્ઞા, કેટલા જ્ઞાન માટે, જ્ઞાની માટે, દાદા ભગવાનની વાત માટે કેટલા આપણે પાછળ પડ્યા છે, એ બધું નોંધે છે. એટલે જેટલા આપણે ચોખ્ખા થઈશું, એટલું કે છે કૃપા ઉતરશે દાદા ભગવાન દેવદેવ. એ કૃપાનો માર્ગ છે આ. આપણે કહેવાય પુરુષાર્થ, દાદા ભગવાન કે છે જેટલા અહીં જ્ઞાનની પાછળ પડશો, આપણે આજ્ઞાની પાછળ જ્ઞાનીને શિષ્ય રહીશું. શું કે છે કે આ કૃપા ઉતરશે, ને કૃપાથી પુરુષો વિચાર, કૃપાથી જ આ બુદ્ધિ સોંપે. બાકી આપણા હાથની તો એ કઈ વાત નહીં. પુરુષાર્થ જો કયો, બુદ્ધિને સમાવવા માટે પોતાની જ ભૂલ જોવાની, પોતાના જ પ્રતિકમાં બીજાને ભૂલ દેખાઈ જશે, પણ આપણે તરત સજીવાના પુરુષાર્થના પક્ષમાં રહેવાનું, પોતાની ભૂલ છાવો દેવાની. પ્રતિક્રમણ કર્યું એ જ બતાવે છે છાવો થાય. પ્રતિક્રમણ નથી થતા તો સમજવાનું થતું, આપણે ભૂલને છાવરીએ છીએ, એટલે પક્ષ લઈએ છીએ, ઉપરાણું લઈએ. એટલે આપણે ચોખ્ખા ના કહેવાય, પ્યોરિટી ના કહેવાય. પ્યોરિટી કોને કહેવાય? એક બાજુ ભૂલ થતી હોય અને પ્રતિક્રમણ થતા હોય, પોતાના દોષ હોય, દોષ ના એમ કરીને મારે આજ્ઞામાં રહેવું, કેમ કરીને પ્રતિક્રમણ થવું, કેમ કરીને શુદ્ધ ઉપયોગમાં રહેવું, કેમ કરીને દાદાની આખી એની સમજણે મારે સહેજ પણ મારે પ્રમાદ કરવો નથી, ઉપયોગ ચૂકવો નથી. તો કે આ ભૂલ વગરના થવું છે, એ આખું દાદા ભગવાન કૃપા પ્યોરિટી માન. દાદા ભગવાનની ભક્તિ માટે જે તીવ્રતા હોવી જોઈએ, એ કે છે જેટલી તીવ્રતા તમને દાદાના જ્ઞાન માટે, ભક્તિ માટે, એમની આગ્રહ માટે, એટલી કૃપાનો કૃપા ઉતરશે. હું કૃપા ઉતારવા માટે વાત કરું.
દાદા કે છે અમે અંદર તમારો ભાવ જોઈએ, વર્તન નથી જોતા, તમારું અંદર કેવો ફૂટકાટ, અંદર દાદા માટે કેટલી લગની લાગી, કે આ કરી લેવું છે, આ કરી લેવું છે, આ વાત કરી લગની લાગે, સાચું લગની લાગે કે જેટલી લગની લાગે તમે તો દાદા ભાવ ઉતરશે. લગની લાગે એટલે શું, પાછળ પડી જાય એના વગર આપણે ને લગની લાગે. છોકરો નવા નવા લગ્ન થયા હોય, એન્ગેજમેન્ટ થયું હોય, લગ્ન કરવાના હોય તો રાત દાડો એના સિવાય ગમે એને ચિત્તમાં એના જ ફોટા પડ્યા કરે, એની કેમ કરીને ક્યારે ફોન કરીએ, ક્યારે વાત કરીએ, ક્યારે લગ્ની લાગી કે એના વગર ના પડે. એટલે આવું આવું નક્કી થયું છે, લગ્ન નક્કી કર્યું, છતાં એકબીજાનું મન ચિત્ત અંદર એટલું ભળી ગયું છે, એવું એને લગ્ની લાગે. એના સિવાય ખાવાનું કામ કરે, ઊંઘવાનું કે પરવાનું કે કશું કામ ચિત્ત ના જોડે, એવું કે દાદામાં લગ્ની લાગવી, કેમ કરીને શુદ્ધાત્મા જોવું, કેમ કરીને શુદ્ધાત્મા ખોળવું, કેમ કરીને આજ્ઞા પાડવું. એટલે દાદા કઈ કહ્યું, લગ્ની લાગે તો દાદા ભગવાન કહે છે કે અમારી કૃપા ઉતરે, આખો કૃપાનું માન જરૂર, પ્રતિક્રમણ કરવાની લગ્ની લાગે, શુદ્ધાત્મા જોવાની લગ્ની લાગે, આજ્ઞા પાડવાની, મહાત્માની સેવા કરવાની લગ્ની લાગે, પોતાની જ ભૂલો જોવી છે. બધી લગ્ની તો બહુ એ દાદા સિવાય કશું જ નહીં, અન્ય કઈ નહીં, અનન્ય માર્ગ આખો પ્યોરી, પોતાની જ ભૂલ જોવાની લગ્ની લાગે. હજુ તો પારકાની ભૂલ જોવાય છે એનો ખેદ પણ નથી રહેતો આપણને, દાદા કે અમને ભૂલ બીજા, હજુ તો આપણે પારથી પંચાતમાં પડ્યા છે, લગ્ની લાગે ને એને તો પારથી પંચાતમાં ના પડે, આવા બેન છે, આવા ભાઈ છે, સંઘમાં આવું છે, એવું છે, સંપત્તિ આવા છે, મેનેજમેન્ટ બરાબર નથી, જમવાનું આમ છે, લાઈન ને ધક્કા મૂકી છે, પડા પડી છે, એવું કશું જુએ નહીં. દાદા ભગવાનની હાજરીમાં બધું હતું, ગરદી પણ થતી, પડા પડી થતી, પણ તરત જ મહાત્મા ગમે તેવું આવતું હતું, જાત્રામાં પણ બધા ભેગા થાય, સગવડ અગવડ, દસ દસ પાંચ પાંચ સાત સાત પગ ચા આપી જતા હતા. દાદા પૂછે કેટલા જણની ચા મૂકી, યાત્રામાં તો આ તો 200-250 આવ્યા છે, તો 800-900 કપ ચા વપરાઈ આપ, કઈ વાંધો નહીં પીવા દો, મારો ત્રણ ત્રણ ચાર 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 કરે ચાલી બધા કે ક્યારે કોઈ મહાત્માએ દાદાને ખબર પડે આવું કે છે, ચારમાં ખાવાનું ઓછું હતું, તમે દાદાને કોઈ ના કરી શકે, પણ વાતો કરે તો દાદાને પહોંચી જતી પહોંચી જાય, કોઈ કોઈ કહે દાદાને આમ તો દેખાતું હતું પણ કોણ વાતમાં આવું બોલે છે, તો દાદા એને ફાયરિંગ આપતા હતા, જ્ઞાન હાજર કરવા માટે આવ્યા છે, એડજસ્ટમેન્ટ લેવા માટે આવ્યા છે, આવી અગવડ છે, આવી અગવડ છે, આવી અગવડ છે, તો ઘરે શું તમને બધી સગવડ જ હતી ને, તો પછી અહીં અગવડમાં પ્રતિકૂળતા હોય તો તમને જ્ઞાન હાજર રહેશે, પ્રતિકૂળ પ્રતિકૂળતામાં અનુકૂળતા શોધવાની છે, એટલું બધું આમ નેગેટિવ આમ ઊભું થાય ને દાદા ભગવાનની હાજરીમાં, કોઈ કમ્પ્લેન કરે ને તો ફરિયાદી ગુનેગાર કે દાદા, ફરિયાદ કેમ કરવા આવું પડી, આવું કહેતા હતા, ફરિયાદ શબ્દ તો બહુ જ કે છે કે એવું એડજસ્ટમેન્ટ લેતા ના આવડ્યું, ફરિયાદ કરવી પડી, આમ ધક્કા મૂકી થઈ, જમવામાં આમ થયું કે થયું,
મને સગવડ ના મળી. ઓ, તમે સગવડ માટે આવો છો કે સિદ્ધાર્થ? સામાન્ય ભાવે આપણે કહેવાય કે આમ છે, ફરિયાદ કમ્પ્લેન સ્વરૂપે ના હોવું, કોઈને ગોળ ખાપાનો સ્વરૂપે ના હોવું. આવું કે દાદા, બહુ મોટી વાત. બોલો બરાબર બીજું અમી બેન, તમે. બરાબર, જય સચિદાન. જય સચિદાન. ઓકે મશાનજી, હવે આપણે થોડી સામાયિકની, નવા સામાયિકની વાત કરીએ. આપણે પાંચ પાંચ સેન્સીસ ને છે ને, આપણા પાંચ સેન્સીસ, તો આ એના ઉપર આપણે ધ્યાન રાખવાનું છે અને શું ચાલી રહ્યું છે. પાન, નાક, કાન, સ્પર્શ, એમાં એની જાગૃતિ રાખવાની છે, તો એના વિશે થોડો ફોડ પાડો. હા, એટલે મુખ્ય દાદા શું કે છે કે આ કઈ પણ આપણે આંખથી જોયું અને એમાં કઈ આકર્ષણ ગમતું થયું, આંખથી જોયું અંદર, આંખથી જોવાથી અંદર બેસી ગયું. આ તમારો મને બહુ ગમ્યું. સાઉન્ડ ચાલ્યો જાય છે તમારો. એવું થયું? તારું હવે તે બોલો, ફાઇન ચાલતો હતો, હવે બોલાવો, હવે બોલો. ઓકે ઓકે, સૌથી અમી બેને કમ્પ્લેન કરી નહીં આવે છે ના હવે હમણાં, બરાબર. ઓકે હવે બરાબર છે, હવે બોલો હા બરાબર હા છે. કઈ સાથે પાછું થયું. હા, એટલે આંખથી આપણે કશું જોવામાં આવે ને, તો અંદર આપણે આંખથી શું જોવાનું છે? પેકિંગ અને શુદ્ધાત્મા. એના સિવાય બીજું પેસી જાય ને અંદર, રૂપાળું લાગે, રળિયામણું લાગે, ગમતું લાગે, ના ગમતું લાગે, આંખ એવી વસ્તુ છે ડાયરેક્ટ અંદર બેસી જાય છે. એટલે આપણને આંખ થી દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયા છે. આંખ આ સ્થૂળ આંખ છે, પણ અંદર આપણે જે જ્ઞાનની સમજણ છે એ દિવ્ય ચક્ષુ છે. પણ દેખાય એ દિવ્ય ચક્ષુ આ સ્થૂળ આંખમાં, એટલે આંખથી જે બીજાની ભૂલો જોવાય છે, બીજાની પ્રકૃતિ જોવાય છે, કે આ સુંદરતા જોવાય છે, કે એની રોંગ કઈ બી પ્રકૃતિ જે દોષિત દેખાય, દોષ એ બધું દેખાયા કરશે ને આંખ, આંખથી પેસી જશે. જેવું જુએ એવું શીખે, કહ્યું ને કવિરાજે, એટલે કે છે એ આંખને બહુ જ સાચવવાની છે. અને કઈ દેખાઈ ગયું તો આપણે પાછું અંદરની આંખથી એને સાફ કરી નાખવાનું, પ્રતિકમણથી સાફ કરી નાખવાનું. અને આપણે આંખને કહેવાનું કે તેમ બીજું શું જોયું, કે આપણને તો દિવ્ય ચક્ષુ આપ્યા છે, એ ના વાપર્યા, અને આ વપરાઈ જાય છે, પેલા નથી વપરાતા. પહેલા પહેલું આપણી આંખને સંભાળવાની. કેવી રીતે સંભાળવાની? તો જ્યાં જ્યાં નજર જાય ત્યાં આપણે દિવ્ય ચક્ષુ વાપરવાના છે. એવું આપણે ફાઇલ નંબર એક ને કહેવાનું, કે જ્યાં જ્યાં તારી નજર જાય, ઝાડ પાન, પશુ પંખી, માણસ, દેખાશે તો આંખથી, પણ વાપરવાનું શું છે? એટલે આ આંખથી જ પેલાની પ્રકૃતિ દેખાશે, દૂષિત કાંટા વાળી દેખાશે તો આંખથી જ દેખાશે ને, વાલની આંખથી દેખાશે. તે વખતે દેખાય અવળું જ્ઞાન, કે પાછું આપણે આપણી અંદરની સમજણ દાદાની દ્રષ્ટિથી પછી જ્ઞાને કરીને એ અવળું અંદર બેસી ગયું, એ દેખાયું, ચોખ્ખું કરી દેજો, પ્રતિક્રમણથી ચોખ્ખી કરી દેજો, પોઝિટિવ દ્રષ્ટિથી ચોખ્ખું કરી દેજો, શુદ્ધાત્મા દ્રષ્ટિથી ચોખ્ખું કરી દેજો. વ્યવસ્થિત શક્તિ કરતા છે, ફાઇલ છે, એમ પાંચ આજ્ઞાથી ચોખ્ખું કરી દેજો. કારણ કે આપણી આ નજર પાટલી બિલીફને આધારે આપણને આવું આંખથી દેખાય છે, આવો છે, જાડો છે, પાતળો છે, કાળો છે, પાળો છે, કાંટા વાળો છે, અહંકારી છે, ચોર છે, લુચ્ચો છે, એ આંખથી દેખાય છે. આ દ્રવ્ય કર્મ છે. આંખ એટલે શું? પેલા ભાવ કર્મ હતા એનું આ દ્રવ્યમાં રૂપ, દ્રવ્ય રૂપે આપણે આ લાલ લાલ દેખાય, એટલે આપણને અત્યારે લાલ દેખાય છે. કયા આધારે?
લાલ ચશ્મા ને આધારે દેખાય છે. પીલું કેમ દેખાય છે? લીલા ચશ્મા ને આધારે. જેવા ચશ્મા, ચશ્મા એટલે અનમ્યુટ કરો. હા, એ પેલો ફોન આવી ગયો. અચ્છા, ઓકે ઓકે ઓકે. નહીં ને, અહીંયા છે કે મેં કટ કર્યું. એટલે ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, આ કર્મનું ફળ રૂપે આપણે દેખાય કહેવા માંગે છે. એટલે કે આંખ એ ભાવ કર્મનો ફળ રૂપે આ દ્રવ્યમાં આવ્યું, જે આ મન વચન કાયની બધી થતી ક્રિયા, પછી કાને સાંભળવાની, જોવાની, બોલવાની, સ્પર્શની, આ બધી પાંચે પાંચ ઇન્દ્રિયો આપણને દ્રવ્ય રૂપે મળી છે. પહેલાના ભાવ કર્મ રૂપે ઇફેક્ટ આવી છે, દ્રવ્યમાં રૂપાંતર થયું છે. હવે આ દ્રવ્ય કર્મ કામ કરે છે કયા આધારે? કે પાછલી બિલીફના આધારે, પાછલા કર્મના આધારે. પાંચે પાંચ પેલું એને સાંભળવાનું બહુ ગમશે, કોઈની નિંદા કોઠી થતી હોય ને તો અન્ય પેલું પ્રિય લાગશે, કારણ કે એની બિલીફ એમાં શું છે, આમાં મજા છે, આ વાતો કરવામાં મજા છે, બીજાની નિંદા કોઠી કરવામાં મજા આવશે. દાદાની વાત વાંચવાની હોય, સાંભળવાની હોય તો પછી એમાં ઊંઘ આવે કે ના ગમે, કંટાળો આવે, કે આ તો બહુ સાંભળ્યું. પેલા ગપ્પા મારતા હોય, કોઈની પ્રશંસા થતી હોય, કોઈનું અવડું બોલાતું હોય, અને ચલો સરસ ટાઈપ જતો હોય, બહુ ગમ્યું, સરસ મજા આવી. એટલે આ કાનનો સાંભળવાનો ધર્મ ખરો, પણ એને એ કાનને કયું ગમ્યું, કયું નથી ગમતું, એ પાટલી બિલીફના આધારે, પાટલા ભાવ કર્મને આધારે આ દ્રવ્ય કર્મ રૂપે જે કે બધા સંજોગો આવ્યા એના રીતે એને ગમો અણગમો, આ સારું સાંભળ્યું, આમાં મજા આવી, એવું દરેક બાબતમાં પાંચે પાંચ ઇન્દ્રિયોમાં એને પોતાને ગમતું થયું તો ખુશ થઈ જાય, બહુ મજા આવી. જીભનો સ્પર્શ, જીભનો સ્વાદ, એટલે કે આ ઇન્દ્રિય તો જીભની તો એવી છે, મોડું આપણું અંદર તો સારું સારું ખાવાનું મળ્યું, જે પાટલી બિલીફો હતી, આમાં સુખ છે, જલેબી છે, લાડુમાં સુખ છે, તીખામાં સુખ છે, મોળામાં સુખ છે, કડવામાં સુખ નથી, એ બધી બિલીફો પાટલા ભાવ કર્મના આધારે અત્યારે એની ખાવામાં એવી કે આવું હોય તો જ મજા આવશે ખાવાનું, આવું ખાવાનું હશે તો નહીં ગમે, એવી બિલીફના આધારે એના પરમાણુ અંદર એના ખાવાના અંદર આ ઇન્દ્રિય ખેંચે છે. એવું સ્પર્શમાં આવે કે આવું સુવાળું હોય, કરકર્યું હોય તો ના ચાલે, આવું દરેક ઇન્દ્રિયો એના પાટલી બિલીફના આધારે પૂછે છે. આ ઇન્દ્રિયો કામ કરે, એટલે મુખ્ય તો આપણે આંખે બોલાય છે, કાને સંભળાય છે, હાથે સ્પર્શ થાય છે, જીભ અંદર પોતે એનો સ્વાદ ચખાય છે, મોડે બોલાય છે, એટલે આ બધો અંદર જે જે સુખ લાગે છે એ પેલા પાટલા આવતાના કર્મના આધારે, એની બિલીફના આધારે અંદર ઊભું થાય છે. પણ જ્ઞાન હવે એવું શું કહે છે કે તે જોયું ખરું, હવે તું ઉપયોગ મૂક, તું બોલ્યો ખરો તારી વાણી, પણ હવે વાણીનો ઉપયોગ મૂક. દાદા કે છે અમારી વાણી તો બોલાય છે, ગધેડાની પણ ટેપ રેકોર્ડ છે, અમારી પણ ટેપ, પણ તમને કેવું લાગે છે હું બોલ્યો, મેં સાંભળ્યું, મેં આમ કર્યું, મેં જોયું, મેં સ્પર્શ કર્યો, કે ઇન્દ્રિયો પોતપોતાના ધર્મમાં છે, તું તારા ધર્મમાં આવી જા, એવું અંદર ઇન્દ્રિયો કરું મન વિચારે કે મેં વિચાર્યું, બુદ્ધિ ડિસિઝન લે, અહંકાર સહી કરે, એટલે કે બધા પોતપોતાના ધર્મ છે, તું તારા ધર્મમાં આવી જા, એ કૃષ્ણ ભગવાને વાત કરી છે. સર્વ ધર્મ પરિત્યજ્ય મામ એકમ, એવું આ ઇન્દ્રિયોના ધર્મ પર ધર્મ છે. વાણી બોલવાનો ટેપ રેકોર્ડ છે, સાંભળવાનો કાનનો ધર્મ છે, જોવાનો આંખનો ધર્મ, સ્પર્શનો આરો ધર્મ છે, જીભનો સ્વાદનો ધર્મ છે, એ બધા વાણી છે, જીભ છે, કાન છે, આંખ છે, સ્પર્શ છે, બધા પાંચે પાંચ ઇન્દ્રિયો એના પોતાના ધર્મમાં છે. હવે આપણે એ ધર્મ બજાવે છે એમાં આપણે શું રાખવાનું,
હું બોલનારો નથી, હું વિચારનારો નથી, હું સ્વાદ ચાખનારો નથી, હું સાંભળનારો નથી, જોનારો નથી. જે ઇન્દ્રિયોના ધર્મ એ ભાગ ભજવે છે એનાથી હું જુદો એવો શુદ્ધાત્મા છું. પહેલું તો આપણે શુદ્ધાત્મામાં આવી જવાનું કે કોણે ખાધું, આહારી આહાર કરે, વિહારી વિહાર કરે, આંખ જોનારો જોવે છે હું શુદ્ધાત્મા છું, જે જોયું એને બી જાણનારો હું શુદ્ધાત્મા, સાંભળનારો સાંભળે છે મેં સાંભળ્યું, મને ગમ્યું મને ના ગમ્યું સાંભળ્યું. એટલે આ બધા ઇન્દ્રિયો પોતપોતાના ધર્મમાં છે, તું એનાથી જુદો એવો શુદ્ધાત્મા છે. એટલે પ્યોર શુદ્ધાત્મા પસંદી શુદ્ધાત્મા છે, કહ્યું ને મન વચન કાયાથી તદની તમામ સંગી ક્રિયાઓથી હું તદ્દન અસંગત છું. એટલે ઇન્દ્રિયો એના ધર્મમાં છે અને જે કંઈ આપણે જોયું એ જોનારાએ જોયું તો હું એનાથી જુદો છું. આંખથી જુદો, કાનથી જુદો, સ્પર્શથી જુદો, સ્વાદથી જુદો, વાણીથી જુદો, એટલે બધા એના પછી અંદર આવે બધું અંદર, પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાની ઇન્દ્રિયો, અગિયાર મન, બધા મન વચન કાયાથી તદ્દન જુદો એવો શુદ્ધ આત્મા છે. એ આપણે સામાયિકમાં મૂકીએ કે આપણી વાણી આખો દાડો કેવી બોલાઈ, કરકરવાળી બોલી, સ્યાદવાદવાળી નીકળી કે નથી, પોતાના વખાણ કરવા માટે કે વખોડવા કરવા માટે, કોઈનું અપમાન કરવા માટે નીકળી, કોઈને માન પોષવા માટે નીકળી, કોઈ પોતાનો અહંકાર પોષવા માટે, કઠોર વાણી બધું આવી ગયું, આંખનું આવી ગયું. એટલે દરેક ઇન્દ્રિયો એના એને મૂકવાની સામાયિક, આજે આખો દાડો કયા વિચારો આયા, મનનો ધર્મ વિચાર કરવા. એટલે આ તો સામાયિકની વાત કરીએ છે, સામાયિક હવે આપણે આખો દિવસ શું મહે શું કરે છે, એના મન વચન કાયા, અંતસ્કરણ, બાહ્યકરણ બધું આવી ગયું. આ તો કે ત્યાં સુધી આવા આખો દાડો મહે શું નથી, અને જે કરે છે એને જોનારો જાણનારો જે કરે છે એ જોઈ ના શકે, એને જુદો જ સિદ્ધાંત, ને જાણનારો કરી ના શકે એ સિદ્ધાંત. એટલે આ સિદ્ધાંત મૂકી આપણે સામાયિક કરવો, કરનારો એ જોઈ ના શકે, જોનારો કરી ના શકે. એટલે જ્ઞાતા દ્રષ્ટા જે સ્વભાવ આપણો છે એ મન વચ્ચે બધી ઇન્દ્રિયો જે કામ કરે છે એ હું નોય, અને એને જોનારો જાણનારો જ્ઞાતા દ્રષ્ટા સ્વરૂપે હું શુદ્ધાત્મા છું, એને સામાયિક. એટલો 10 મિનિટ 15 મિનિટ આપણે આવો એનો પ્રયોગ કરીએ, ખુલ્લી આંખે બધા કામ કરતા શું શું થાય છે, આપણે કરો મને દાદા ભગવાને કહ્યું તો ઓફિસમાં આવું થાય છે, આવું બોલાય જાય છે, આવું બોલાય જાય છે, કોઈની ચિંતા અપશબ્દ બોલાય જાય છે. બહુ મેં દાદાને પ્રશ્ન કર્યો, દાદા કહે છે મહેશ શું કરે છે તું જોયા કર ને, કે આ જવાબ આવું થાય છે, આવું થાય છે, આવું થાય છે. તમે સામાયિક વાત કરી, પ્રયોગ થાય મન વચન થયા, ફાઇલ નંબર 1 શું કરે, કઈ વાણી, કઈ એનું દ્રષ્ટિ ખેંચાય, કઈ સાંભળવાનું હજુ ગમે, કઈ સ્પર્શ કરવાનું ગમે, કયું અંદર ખોરાક જીવતા સ્વાદ વાણી કઈ બોલાય. એટલે આ એનું સામાયિક મૂકવાનું, જીવન આ ચટાકાઈ મુકાય ને, ઓ આ તો નથી ભાવતું, નથી ભાવતું, બહુ ભાવે તો વધારે થઈ જાય છે. એ જીભના ચટાકા ને જોવાના છે, આનારો નથી, બોલો હારી હાર કરે, નિરહારી શુદ્ધાત્મા પર કહેવાય છે. કેટલું એ વખત ખાતી વખતે એ ખાવાનો વિચાર આવે તે વખતે કોઈ વસ્તુ ભાવે છે તે વખતે તમે કોને ભાવે છે, નથી ભાવતું ખાધું નથી, નથી ભાવતું આ કે આંખવાને નથી ફાઇલ નંબર 1 હું ખાનારો નથી, હું હરવાનો નથી, ફરના વિહારીએ નથી, નાહારીએ નથી, નિરાહારીએ નથી. એટલે નિરાહારી એવો સિદ્ધાંત, હું વિહાર કરનારો પણ નિર્વિહારી એવો સિદ્ધાંત, નિર્નિહારી એવો સિદ્ધાંત. એ આગલા સામાયિકમાં આવ્યું ને ત્રણેય વસ્તુ,
ગાડીમાં બેસે તરત ખુલે વિહારી વિહાર કરે નિર્વિહારી સુધાત્માને. એટલે આહારમાં આ વાણીમાં પણ અંદર બોલાય, જોવાના જોનારો પણ એ જેને જોયું એને હું જાણનારો એવો એવું બોલાય. કે શું જોયું? કે રિલેટિવ રિયલ જોયું કે બીજું દ્રશ્ય જોયું? આ ગમ્યું કે ના ગમ્યું એમાં પડ્યા, આ સુંદરતા છે, આ રળિયામણું છે, કે જોવાનું શું હતું? પેલું તો આંખો દેખાશે પણ ધીરે ચક્ષુ તમે કેટલા વાપરે જોયું કહેવાય. પોતાની ભૂલ જડે તો જોયું કે કટ થશે. હેલો, હા હા બોલો. ઓ ફરી ફોન આવ્યો એટલે કટ કર્યો. એમિનેશ બેન જ ફોન આવે છે. હા હા બેન, હા એટલે હવે બોલો આગળ. નો, બહુ સરસ બહુ સરસ તમે એક્સપ્લેન કર્યું. વેરી ગુડ. હવે આપણો ટાઈમ થઈ ગયો છે મહેશાનજી. હા બરાબર છે. આપણે ત્રિમંત્ર બોલાવો અને અમીબેન પ્લીઝ ફોલો કરજો. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વસ્યાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોય સવ સાહુ, નમો લોય સવ સાહુણમ, એસો પંચ નમકારો, એસો પંચ નમકારો, સવ પાવપણાસણો, સવ પાવપણાસણો, મંગલાણમ ચ સવે, મંગલાણમ ચ સવે સિમ, પડવા વૈ પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. મહાત્માઓ હવે પછીનો પ્રોગ્રામ આપણે સવારના 6:30 વાગે વિધિમાં મળીશું. પધારજો. જય.